આજે મારી સાથે આ મંચ પર ગુજરાતી ભાષાના 8 માતબર અવાજો મોજૂદ છે. આ દરેક પોતાની અંદર એક એક સમંદર લઈને આવ્યા છે. આજે એ સમંદરમાંથી આપણે થોડું થોડું આચમન આપણે માણવાના છીએ. મિત્રો, કવિતા એ બેખબરીથી બાખબરી સુધીની સફર છે. એક કવિ આપણને બતાવતો હોય છે કે આપણે શું શું જાણવું જોઈએ, અને એ પણ જણાવતો હોય છે કે આપણે શું શું નથી જાણતા. એ એમ કહે કે વૃક્ષ ઝંઝાવાત નહીં ઝીલી શકે, તરણું ઉખડી જાય તો કહેજે મને. વૃક્ષ ઝંઝાવાત નહીં ઝીલી શકે, તરણું ઉખડી જાય તો કહેજે મને. જિંદગી તારાથી હું થાક્યો નથી, તું જો થાકી જાય તો કહેજે મને. એ એમ પણ કહે કે બધું તૂટ્યું પરંતુ બેઉનો આધાર જળવાયો. અહીં સપનાઓ જળવાયા ને ત્યાં સંસાર જળવાયો. આ બ્રેકઅપ પછીની કવિતાઓ. બધું તૂટ્યું પરંતુ બેઉનો આધાર જળવાયો. અહીં સપનાઓ જળવાયા ને ત્યાં સંસાર જળવાયો. ને નિભાવો વાયદો અઠવાડિયું મોડો તો માનીશું કે ના જળવાઈ જો તારીખ તો એટલીસ્ટ વાર જળવાયો. અને પછી એક કવિ આવીને એમ પણ કે નાની અમસ્તી વાતમાં અપસેટ થઈ ગઈ. નાની અમસ્તી વાતમાં અપસેટ થઈ ગઈ. હમણાં સુધી જે ધીસ હતી તે ધેટ થઈ ગઈ. ને ગુજરાતમાં હતી આ ગઝલ ગોળ પાપડી. ગુજરાતમાં હતી આ ગઝલ ગોળ પાપડી. ઇંગ્લેન્ડમાં ગઈ અને ચોકલેટ થઈ ગઈ. અને પછી રમેશ પારેખ જેવો એક કવિ એમ કે હો બેશુમાર ભીડ પણ રસ્તો કરી શકાય. હો બેશુમાર ભીડ પણ રસ્તો કરી શકાય. મેળામાં તું હો સાથ તો જલસો કરી શકાય. ને અડધો ગુનો છે મારો કે ચાહું છું હું તને. અડધો ગુનો છે મારો કે ચાહું છું હું તને. ચાહે જો તું તો આ ગુનો આખો કરી શકાય. આ આવનારી 1.5 કલાકમાં આપણે આ કવિતાનો ગુનો આખો કરવાનો પ્રયત્ન કરવાના છીએ. અને એટલે સહેજ પણ વધારે સમય લીધા વગર આજના પહેલા કવિ તરફ જવું છે. હું મોટાભાગે એને રજૂ કરતી વખતે એવું કહેતો હોઉં છું, પહેલાંના જમાનામાં એક ફાસ્ટ બોલર હતો ડેનિસ લીલી કરીને. સુનિલ ગાવસ્કરને એક ઇન્ટરવ્યૂમાં એવું પૂછવામાં આવેલું કે આ ડેનિસ લીલીને રમવાનો સૌથી સરળ રસ્તો કયો? એટલે ગાવસ્કરે કહ્યું કે સિંગલ લઈને નોન સ્ટ્રાઇકર એન્ડ પર જતા રહેવું તે. એટલે હું મારો સિંગલ લઈને નોન સ્ટ્રાઇકર એન્ડ પર જતો રહું છું. અને કવિતાની જોરદાર ફટકાબાજી માટે વિનંતી કરું છું કવિ ભાવેશ ભટ્ટને. એકવાર જોરદાર તાળીઓ સાથે એને આવકારીએ. ઘણીવાર હોલની હાજરી પોતે જ ભરપૂર દાદ હોય છે કે ગમે ત્યારે ગમે ત્યાં વહેણ બદલે તો નદીથી દૂર રહેવાનું. કે ગમે ત્યારે ગમે ત્યાં વહેણ બદલે તો નદીથી દૂર રહેવાનું. ને તમારી હેસિયત જોઈને મહેકે એ કળીથી દૂર રહેવાનું. કે મારો તો કાયમ આ રીતે દાડો ભરાય છે, હું થાઉં છું ખાલી ને ખોબો ભરાય છે. ને જો પ્રતીક્ષાની ઋતુ આવે નહીં, જો પ્રતીક્ષાની ઋતુ આવે નહીં તો જિંદગી કાચી રહે, પાકે નહીં. ને આંખમાં રાખે છે અથવા દાઢમાં. કે આંખમાં રાખે છે અથવા દાઢમાં, જ્યાં ગમે છે ત્યાં મને રાખે નહીં. ને સુશોભિત દારૂખાનું હોય છે ફૂટ્યાની પહેલા. સરસ ગોઠવેલું હોય કે સુશોભિત દારૂખાનું હોય છે ફૂટ્યાની પહેલા. તમે અદ્દલ હતા એવા મને છોડ્યાની પહેલા. ને અમે એને કહી દે મોતને કે આવી જાય જાત ઉપર. કે કહી દે મોતને કે આવી જાય જાત ઉપર. હું રાહ જોઉં છું મોકાએ વારદાત ઉપર. વાહ. ને મને ક્યાં રંજ છે માથા ઉપર પડ્યાનો કંઈ. મને ક્યાં રંજ છે માથા ઉપર પડ્યાનો કંઈ. હું શોક પાડું છું વીજળીના આપઘાત ઉપર. ને છે બહુ ઊંડો નશો ધૂતકારનો, તિરસ્કાર, અપમાન.
કે છે બહુ ઊંડો નશો ધૂતકારનો, રોજ મેં પીધો છે પહેલી ધારનો. ને પગને કાપે એ પ્રથમ લાગે પગે, કે પગને કાપે એ પ્રથમ લાગે પગે, છે પ્રથમથી આગ્રહી સંસ્કારનો. ને ઘર તો આખું ખાલી છે, એ ના જો કે ઘરમાં શું રાખ્યું છે. ઘર તો આખું ખાલી છે, એ ના જો કે ઘરમાં શું રાખ્યું છે. જોવું હોય તો એ જો મેં પગની ઠોકરમાં શું રાખ્યું છે. ને રઘવાયા થઈ ગણવા લાગ્યા કે કરિયાવરમાં શું રાખ્યું છે. વાહ. કે રઘવાયા થઈ ગણવા લાગ્યા કે કરિયાવરમાં શું રાખ્યું છે, ને બે પળ માટે ભૂલી ગયા કે પાનેતરમાં શું રાખ્યું છે. ને નથી હોતી એ કાપડમાં કે અસ્તરમાં નથી હોતી. નથી હોતી એ કાપડમાં કે અસ્તરમાં નથી હોતી. ખુમારી હોય છે આંખોમાં, કોલરમાં નથી હોતી. તમે વાતને મારી સમજ્યા નથી એકચ્યુઅલી. એટલે હું કહેતો નથી, આ પંક્તિ છે કે તમે વાતને મારી સમજ્યા નથી એકચ્યુઅલી. અમે શ્વાસ લઈને જીવ્યા નથી એકચ્યુઅલી. ને ફક્ત પગને જોઈને એ ઓળખી જાય માણસ. ફક્ત પગને જોઈને એ ઓળખી જાય માણસ, જે આડોટવું ક્યાંય ચૂક્યા નથી એકચ્યુઅલી. પ્રેમ જે તારી ઉપર છે એ હવે વધતો નથી. કે પ્રેમ જે તારી ઉપર છે એ હવે વધતો નથી. ને આમ પાછી છે મજાની વાત કે પતતો નથી. પ્રેમ આવ્યો ને, ઓડિયન્સ પ્રેમનું છે. ને કહે છે જેને બધા ઓય, નામ છે એને. કે કહે છે જેને બધા ઓય, નામ છે એને, ને છતાં હસીને મળે છે, સલામ છે એને. ને સદાય પૂછે કશું કામ હોય તો કહેજે. કે સદાય પૂછે કશું કામ હોય તો કહેજે, ને પાછી હોય ખબર કે શું કામ છે એને. ને કાયમ હું ખોટી વાતમાં સહમત થઈ ગયો. કાયમ હું ખોટી વાતમાં સહમત થઈ ગયો. અંગત થવા ગયો ને દિવંગત થઈ ગયો. ને આહુતિ દેતા આંખ જરા ભીની થઈ હતી. આહુતિ દેતા આંખ જરા ભીની થઈ હતી, પણ છૂટા પડ્યાનો યજ્ઞ વિધિવત થઈ ગયો. ને દુઃખ નથી એનું કે વિરામ નથી. કામ કહેવાય એવા કામ નથી. ને એટલે શોધતો નથી હું મને. એટલે શોધતો નથી હું મને. મારી ઉપર કોઈ ઇનામ નથી. ને હું બચાવું છું આંખ તડકાથી. હું બચાવું છું આંખ તડકાથી. ધ્યાનથી જો આ કંઈ સલામ નથી. ને દૂર દૂરથી જોનારાને એવું લાગ્યું કે ચમક્યા હતા. કે દૂર દૂરથી જોનારાને એવું લાગ્યું કે ચમક્યા હતા. કોઈને ક્યાં છે એની કંઈ જાણ, અમે ત્યારે સળગ્યા હતા. વાહ વાહ કવિ. ને જેના પગ પકડી અમને મોક્ષ મળ્યાનો આનંદ થયો હતો. જેના પગ પકડી અમને મોક્ષ મળ્યાનો આનંદ થયો હતો. જ્યાં ઊંચું જોયું તો એણે પણ કોઈના પગ પકડ્યા હતા. ને સાવ તમે તો કહેવતનું પણ માન ન રાખ્યું. સાવ તમે તો કહેવતનું પણ માન ન રાખ્યું. છપ્પર ફાડી નાખ્યું ને કંઈ પણ ના આપ્યું. ને એની ગલીથી નીકળવાનું બંધ કર્યું મેં. એની ગલીથી નીકળવાનું બંધ કર્યું મેં. એમાં મારા પડછાયાને ખોટું લાગ્યું. ને મૌન, તિરાડો, ગૂંગળામણ, બદનામી, આંસુ. કે મૌન, તિરાડો, ગૂંગળામણ, બદનામી, આંસુ. ના સમજ્યા? મેં તો મારું સરનામું વાંચ્યું. વાહ. ને તારા માટે હું જ કપાઈ જાઉં આખો. કે તારા માટે હું જ કપાઈ જાઉં આખો. કાપી કાપીને તમારું પત્તું કાપ્યું. એકવાર આ કાર્યક્રમ એલા શેર સાંભળ્યા પછી કાર્યક્રમમાં એક ભાઈ મળવા આવ્યા કે તમે આ શેર રાજકારણની દુનિયા પર લખ્યો છે ને.
મેં કહ્યું ના, સાહિત્યની દુનિયા પર લખ્યું કે તીક્ષ્ણ સપનાનું સ્થાન બદલી નાખ, તીક્ષ્ણ સપનાનું સ્થાન બદલી નાખ, આંખનું સંવિધાન બદલી નાખ. ને કોણે કીધું નિશાન બદલી નાખ? કોણે કીધું નિશાન બદલી નાખ? આ તૂટેલી કમાન બદલી નાખ. ને મારી દીકરીનો વાન બદલી નાખ, મારી દીકરીનો વાન બદલી નાખ, કા જગતનું ઈમાન બદલી નાખ. વાહ વાહ, કવિ બહુ અચ્છે. કે મારી દીકરીનો વાન બદલી નાખ, કા જગતનું ઈમાન બદલી નાખ. ને છેલ્લી રચના કે જગતને કાચી વયમાં સમજીને મોટો થયો છું, જગતને કાચી વયમાં સમજીને મોટો થયો છું, નહોતું જાણવું એ જાણીને મોટો થયો છું. ને ઘણા આ વાત મારી સાંભળી મનમાં હસે છે, ઘણા આ વાત મારી સાંભળી મનમાં હસે છે. કહું છો કે હું મનમાં રોઈને મોટો થયો છું. ને ઓ સંજોગો જો હિંમત હોય તો સૌને જણાવો, ઓ સંજોગો જો હિંમત હોય તો સૌને જણાવો, કદી ક્યાં હાથ તમને જોડીને મોટો થયો છું. ને ગમે તે માપ લાવો ગોઠવાતા આવડે છે, કે ગમે તે માપ લાવો ગોઠવાતા આવડે છે. સગાવાલાના કપડાં પહેરીને મોટો થયો ક્યા છે. બાત હે કવિ, ક્યા બાત હે. કે ગમે તે માપ લાવો ગોઠવાતા આવડે છે, સગાવાલાના કપડાં પહેરીને મોટો થયો છું. ને જેમાં આખું પુરાણ છે મિત્રો, જેમાં આખું પુરાણ છે મિત્રો, એ નિશાસાની જાણ છે મિત્રો. ને મંચ પરથી નીચે ઉતરવું તો, મંચ પરથી નીચે ઉતરવું તો ખૂબ કપરું ચઢાણ છે મિત્રો. વાહ, આભાર. ગુજરાતી